सूरत महानगरपालिका ની ચૂંટણી માં મતદાન પહેલા કોંગ્રેસ બાદ હવે ભાજપને ફટકો પડ્યો છે। ભાજપના ઉમેદવારના પતિએ કોંગ્રેસના સ્ટેજ પર જઈને કોંગ્રેસનો કેસ ધારણ કરતા રાજકારણ ગરમાયું છે। સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 15 ના ભાજપના ઉમેદવાર મનીષા આહિરના પતિ મહેશ આહિર અચાનક જ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે। ભાજપના ઉમેદવારના પતિ મતદાન પહેલા કોંગ્રેસમાં જોડાતા દોડધામ મચી ગઈ છે। કોંગ્રેસનો કેસ ધારણ કરનારા મનીષા આહિરના પતિએ જણાવ્યું હતું કે હું સત્યની સાથે છું, અધર્મની સાથે નથી। તેઓએ આવી વાત કરી ત્યારે કોંગ્રેસ મીટિંગમાં હજારોની ભીડ જોવા મળી હતી। આ સભાને કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે ગજવી હતી। ભાજપના ઉમેદવારના પતિ મતદાન પહેલા કોંગ્રેસમાં જોડાતા આ બેઠક પરના રાજકીય સમીકરણ ગણિત નવું જણાઈ રહ્યું છે। પોતાના ઘરમાં જ ભાજપ અને કોંગ્રેસ બંને એક સાથે જોવા મળી રહ્યા છે, ત્યારે મનીષા આહિરે કહ્યું કે લોકશાહીમાં કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે રાજકીય પક્ષ પસંદ કરીને તેના માટે કાર્ય કરી શકે છે, પોતાની વાત કહેવાનો અધિકાર છે, આપણે કોઈને રોકી શકીએ નહીં। પરંતુ હું માનું છું કે કોંગ્રેસ ભ્રષ્ટાચારી પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટી વિકાસને વરેલી છે, તેથી હું ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર બનીને ભાજપના વિકાસ યાત્રામાં યોગદાન આપવા માંગુ છું। ભાજપના વોર્ડ નંબર 15 ના ઉમેદવાર મનીષા આહિર પત્રકાર છે તો તેમના પતિ શિક્ષક છે। જો કે આખરે પતિ પત્ની બે અલગ અલગ પાર્ટીઓમાં જોડાઈ જતા સુરતમાં રાજકારણમાં ખળબળાટ મચી જવા પામ્યો છે। ત્યારે આ બેઠક પરના રાજકીય સમીકરણ ગણિત નવું શું લાવે છે તે જોવું રહ્યું। ટિકિટ આપવાનું કામ કર્યું ત્યારે એક એક